ક્યાંથી આવ્યો સાહેબ? ભાવનગરથી નાગણી બગામ છે. ઓકે, શું તકલીફ છે? હવે આનથી ડોકથી લઈને કમર સુધી આખો પડખા બે ને કરોડરજ્જુ બે દુખે છે ને પગની નસ ખેંચાય છે. અચ્છા, એ કન્ટિન્યુઅસલી પગમાં નસ ખેંચાતી હોય છે કે ના, કન્ટિન્યુઅસ નહીં, આમ તમે કેમ ઉભા રહી તો ઉભા રહીએ આપણે 5-10 મિનિટ, પછી હાલવું હોય ને તે વખતે એવો પ્રોબ્લેમ થાય. ઓકે, અને માથું દુખે છે? હા, ક્યારેક. ઓકે, આખું માથું દુખે છે કે કોઈ સાઈડમાં? આખું માથું દુખે છે. તમારી એજ કેટલી? 25. ઓકે, પડી ગયા છો ક્યારે? હા, વજન ઉચકાવેલો છે. એક વજન ઉચકાયું હતું, અને એ ટાઈમે શું થયું? વજન કેટલા ખબર જ પડી, એટલું બધું થઈ ગયું છે. હા, વજન પકડી રાખ્યો હતો એકલા, લગભગ વજન આમ 300 કિલો જેવો હશે. 300 કિલો? હા, એ દાદરો હતો ને એમ ચડાવતા હતા ઉપર, પણ હેઠેથી મુકાઈ ગયો બધાથી. અમે એકલા પકડી રાખ્યો થોડો, ત્યાં લગી જો ત્યાં લગી. બસ, આ એક પગ સીધું સીધું બસ, આ પગ સીધું. આમાં કોઈ ઝંઝનાટી કઈ થાય છે? પગની નસ ખેંચે. આ સીધું. આમાં કોઈ નહીં, આમાં કશું નહીં, કાંઈ ખાલી એક જ સાઈડ આ ખેંચાય છે. અને કઈ જમજમ એવું કઈ થાય છે? ના, એ રીતનું એ વસ્તુ આ ઉભો સોરી આગળનો જ્યાં સુધી જવાય દુખે છે? હા, દુખાવો ચાલુ થઈ ગયું. ક્યાં દુખે છે? કાનથી ત્યાં. ઓકે, સારું. ઓપરેશન પાછળ આમાં? હા, કમર આખું પટ્ટો દુખે છે? ઓકે, અને હું આમ લઈ આમ બે પડખા બે થાય આ બાજુ એમ કહી બે પડખા થાય છે. એટલે કેટલું પર્સન્ટ પેઇન હશે? ના બરાબર છે. બધા બહુ ખેંચાયું ખેંચાયું. બસ 5 વાર થાય. થોડું વાર ખેંચે છે. યસ, એક હાથ મારા સાઈડે બહુ ખેંચાયું. ઉપર જવા દે ખેંચાશે. બસ ફરીથી મારા બાજુ જાય. એક બાર और ઉપર જો ખેંચાવા દે. હા, બસ. સેમ વસ્તુ આપણે આપણી સાઈડ પર સીધું નીચે જાય. વેરી ગુડ. ખેંચાતું હશે બિલકુલ. ખેંચાવા દે. થોડું રિલેક્સ થઈ જાય. બસ બસ. આ બહુ
એટલે શું છે કાકા આ બધા સ્નાયુ બહુ ટાઈટ થઈ ગયા છે બરાબર. જો આપણે આ સ્નાયુ છે ને કેટલા વર્ષથી આ પેન છે? 2-2.5 વર્ષ તો વધી ગયું છે. દુખાવો રહેશે ને હા દોસ્ત 4 વર્ષથી હા. 4 વર્ષથી એને પેન 2-2.5 વર્ષ તો વધારે દુખાવો વધી ગયો છે. આગળ જો ના મારો થોડું ઓછું થયું કે એટલું બસ આ લે લો અહીંયા સુઈ જાય પેટ પર આ વધારે દુખતો હશે આ જે છે ને આ વધારે જસ્ટ રિલેક્સ લાંબો શ્વાસ લો બસ લાંબો શ્વાસ લો બસ एक बार और लंबी सांस लो छोड़ो फरीदी लांबो श्वास लो Masih ini ya? સીધો. ત્યાં પહોંચી ગયા દવાખાને મળી ગયું. હા હા પહોંચી ગયા સારું થઈ ગયું. હા ચાલો પછી નીરે બહાર નીકળી નહીં કરું બરાબર. बस लांबो श्वास ले अब ये हमारा लेफ्ट साइड है लांबो श्वास लो बस हो गया आज आवाज आवे तो टेंशन ना लेते જોરથી બોલ સીટિંગ તો કરાવેલા છે લગભગ 3 વાર હા પણ તે કઈ ફેર નથી પડ્યો એનાથી ફેર નથી પડતો જ્યાં સુધી મસલને આપણે રિલીઝ એ મસલને ફરીથી એને એક્ટિવેટ ના કરીએ ને નથી ફેર પડતો એ સિર્ફ સારું લાગે મસલ્સ ફ્રી થઈ જાય પણ જ્યાં સુધી એ મસલ ફરી વપરાતો ના થાય એ મસલ ફરીથી ટાઈટ જે એકદમ ટાઈટ થઈ ગયો છે એને એક્ટિવેટ ના કરીએ ત્યાં જાય
આ તને સારું લાગશે એ એક્સરસાઇઝ કરીને બતાવવાની છે મને તારે એટલે જ મેં તને 3-4 દિવસ મૂકવાનો છું આજે કરીને મોકલી નથી દેવાનું બરાબર છે એકચ્યુઅલી એ જ તકલીફ છે બધાને લાગે ને કે આ ખટાકા ફોડવાથી એનાથી બહુ જ રિલીફ મળે પણ આ પરમાનન્ટ ઇલાજ નથી કરતો અને મસલ્સને સ્ટ્રેન્થન કરવું જ પડશે ફરીથી તારે કામ કરવું હોય વસ્તુ ઉચકવું હોય એના માટે ફરી પ્રિપરેશન કરવું જ પડશે બોડી જે મસલ છે બેકના એ બધાને સ્નાયુને મજબૂત કરવું જ પડશે જેનાથી બસ આ હાર્દિક લઈશું ઘડી કરીને નહીં કરો ઘડી કરીને નહીં કરો હાર્દિક હશે હાર્દિક મીત છે કોણ ભાઈ બનાવી આવ્યો છે ને છે નહીં થયો છે બસ બહાર કરો પગ બહાર કાઢે પગ ઉપર લેવું પડે ચલો ફરીથી કે બેન્ડ જ્યાં સુધી જવાય કમ્પ્લીટ થઈ હા એટલું થઈ ગયું જો જા અડાતું નહીં હતું ને અડવા લાગ્યું જો કાકા આને જે આપણે ફરી સ્નાયુ રિલેક્સ કરીએ ને એને મજબૂત કરવું જ પડશે નાનો છે બહુ વર્ષોથી પેન હોય ને તો મસલ જકડાઈ તો જાય પણ વીક બી કરી જાય હા એટલે ખેંચાયા ને ખેંચાયેલા ટાઈટ ને ટાઈટ રહી ગયા વપરાતા નથી એટલે પકડાઈ જાય હવે એને એક્ટિવેટ એને સ્નાયુ મજબૂત કરવાની કસરત કરવી જ પડશે આ જે બી કરીએ અત્યારે તને પેનમાં કેવું હશે ને તું મને કે કેટલું પેન બધી રાહત છે ભાઈ ને કે હા ઊભો થા એનું સામે એના મોઢામાંથી સંભળાવો કેટલું હા તો મને એમ લાગે મટી જ ગયો એટલે ટૂંકમાં કાકા આ ફરી ના પકડાય ને એના માટે કસરત હોય એ કસરત એને કરવું જ પડશે અને એને હું કસરત અત્યારે એટલે 3-4 દિવસ રોકાવાનું છું કસરત માટે બરાબર મંડે એને ખાસ 3 દિવસ અહીંયા મૂકી દેજો બરાબર અને હું કોઈ પેઇનકિલર અત્યારે આપતા નથી કોઈ પેઇનકિલર જરૂરત જ નથી એટલે દવાઈ ખોટી નથી લેવાની બહુ ખાઈ લીધી છે દવા બહુ ખાધી છે બરાબર દવાઈ નથી આપતા પણ આ આપણે જોશું પગનું
એ જે પગ છે ને એ અત્યારે જે નમે છે ને એ નમવાનું મને ખબર પડે છે કે ઓછું થઈ ગયું છે. ફોન આવ્યો તમારો ફોન આવ્યો છે તમારો કાપી દે. એ જે નમે છે ને એ નમવા મારે એટલે આજે જે કર્યું છે ને એ મારે 2-3 દિવસ પછી જોવાનું છે. બધું જોડે ના તો એક સારો રહેશે તો બીજો આવી જશે, ટેન્શન ના લે. ઠીક છે ને? વિચાર કેવો જોઈ લો. બંધ કરી દો. બંધ કરી દો.